चलो विद्यार्थी मित्रों नमस्ते। आज आप पाठ नौ अपनी आसपास छू ए पाठ अंदर आग आप माहिती है ये आगे आप विडियो अंदर अपना जे आठ ग्रहों छे एना विषे माहिती मेळी, परंतु एनी विस्तृत माहिती छे ए आज आप आ विडियो अंदर मेळवीशु। चलो विद्यार्थी मित्रों आपणे आजे जे आठ ग्रहो छे एना विशे आपणे माहिती मेळवानी छे। तो सौ प्रथम आपणे जोईए तो सौर परिवारमां सौथी नजीकना ग्रह विशे आपणे पहेला वात करीए तो बुध, बराबर। के सौर परिवारमां सौथी सूर्यथी नजीकनो ग्रह होय तो ए छे बुध। तो अहीं आपणे जोईए तो चित्रनी अंदर आकृतिमां पण बुध ग्रह छे ए जोवा मळे छे, बराबर। अहीं आपणे जोईए तो आ जे ग्रह बतावामां आवेलो छे ए ग्रह बुध ग्रह तरीके ओळखवामां आवे छे। हवे आपणे बुध ग्रह विशे विशेष माहिती मेळवीए तो आ ग्रह छे ए आपणे जोईए तो सूर्य थी सौथी नजीकनो ग्रह छे, बराबर। सूर्य थी सौथी केवो छे? नजीकनो ग्रह छे। हवे आ ग्रह विशे वधारे आपणे माहिती मेळवीए तो ते पीळाશ પડતા રંગનો છે। હવે આ ગ્રહ છે કેવો છે? પીળાશ પડતા રંગનો। બુધને વાતાવરણ અને ઉપગ્રહ નથી। હવે બુધને આપણે જોઈએ તો એક તો સજીવોને જીવવા માટે જે વાતાવરણની જરૂર પડે એ બુધ ગ્રહ ઉપર વાતાવરણ નથી, જેના કારણે આપણે કહી શકીએ કે ત્યાં જીવ સૃષ્ટિ છે એ વિકાસ પામી નથી। બીજા અન્ય ગ્રહોની જેમ તેને ઉપગ્રહ છે એ પણ નથી। पृथ्वी पर थी आपने बुध ग्रह सूर्योदय पहला अने सूर्यास्त बाद थोड़ो समय आकाश में देखाय छे। हवे बुध ग्रह छे आपने पृथ्वी पर थी जोवो होय तो सूर्योदय पहला अने सूर्यास्त बाद थोड़ो समय आपने आ ग्रह छे ए आकाश में जोवा मळे छे। हवे एनो जे आवत काळ छे एना विशे आपणे जोईए तो 88 दिवस पृथ्वीना जेटलो ज छे, एटले के ते सूर्यनी फरते 88 दिवस मां एक परिभ्रमण पूरू करे छे। एटले के बुध ग्रह आपणे जोईए तो सूर्यनी आसपास पण परिभ्रमण करे छे। तो ए 88 दिवस सूर्यनी फरते एक परिभ्रमण पूरू करे छे। पृथ्वी पर थी जोता पोतानी कक्षानी आसपास लगभग 116 दिवस जेटलो समय लागे छे, बराबर। पोतानी कक्षानी आसपास एने फरता लगभग 116 दिवस जेटलो समय लागी जाय छे। जे बीजा कोई पण ग्रह करता वधारे झड़पी छे, बीजा जे ग्रहो छे एना करता आनी जे सूर्यनी आसपास चक्कर लगावानी जे गति छे ए गति बीजा ग्रहों करता वधारे झड़पी छे। आ अति झड़पी गतिना लीधे खूब झड़पथी उड़ता देवताओना संदेशावाहक एटले के रोमन देवता बुध, बराबर। एटले के रोमन देवता बुध ना नाम परथी आ ग्रहनुं नाम राखवामां आव्युं छे। आ मोस्ट इम्पोर्टेंट छे, बराबर, के बुध ग्रह नुं नाम सेना उपरथी राखवामां आव्युं छे। तो बुध ग्रह नी झड़प छे ई अन्य ग्रहों करता वधु छे। केवी छे? अन्य ग्रहों करता वधु छे, जेना कारणे देवताओना जे संदेशावाहक एटले के रोमन देवता बुध, रोमन देवता बुध ना नाम परथी आ ग्रह एटले के बुध ग्रह नुं नाम छे ए राखवामां आव्युं छे। त्यारबाद आपणे जोईए तो बीजो ग्रह एटले के शुक्र, बराबर। बुध पछीनुं स्थान होय तो ए क्या ग्रहनुं छे? शुक्र ग्रहनुं। तो अहींया आपणे जोईए तो
શુક્ર ગ્રહ છે એની અહીંયા આકૃતિ છે એ બતાવવામાં આવેલી છે કે શુક્ર ગ્રહ છે એ કેવો જોવા મળે છે। હવે એના વિશે આપણે માહિતી છે આપણે મેળવીએ તો સૌર પરિવારમાં બરોબર સૌર પરિવારમાં સૌથી ચમકતો ગ્રહ છે કેવો છે સૌથી ચમકતો એટલે કે આઠે આઠ ગ્રહોની અંદર કોઈ જે ગ્રહ છે એમાંથી કોઈ ચમકતો ગ્રહ હોય તો એ છે શુક્ર ગ્રહ। હવે એનું જે કદ અને એને વજન છે ને એ આપણો આ પૃથ્વી ગ્રહ જેવડું છે બરોબર। શુક્ર ગ્રહનું જે કદ અને એનું વજન છે તો એ આપણા પૃથ્વી ગ્રહનું જેટલું કદ અને જેટલું વજન છે એવો જોવા મળે છે। જેના કારણે વૈજ્ઞાનિકો દ્વારા શુક્ર ગ્રહ છે બરોબર એ શુક્ર ગ્રહને પૃથ્વીનો જોડિયો ભાઈ ગણવામાં આવે છે બરોબર। એને શું કીધું છે પૃથ્વીનો આ જોડિયો ભાઈ છે। હવે તે ચળકાટમાં ચંદ્રને મળતો આવે છે। ચળકાટ એટલે કે એનો પ્રકાશ બરોબર તો એ ચંદ્રને મળતો આવે છે। જેમ બુધને કોઈ પણ એક ઉપગ્રહ નથી તેમ શુક્ર ગ્રહને પણ ઉપગ્રહ નથી। તેની આસપાસ વાયુઓ અને વાદળોના ઘટ આવરણને કારણે વૈજ્ઞાનિકો એનો અભ્યાસ છે એ સારી રીતે કરી શક્યા નથી બરોબર। વાદળોનું ઘટ આવરણ આવેલું છે જેના કારણે એનો અભ્યાસ બીજા ગ્રહનો જે વૈજ્ઞાનિકો કરી શક્યા છે એટલો અભ્યાસ આ ગ્રહનો અભ્યાસ છે એ થઈ શક્યો નથી। ત્યાર પછી આપણે જોઈએ તો પૃથ્વી કે જેના ઉપર આપણે વસવાટ કરીએ છીએ અને આઠ ગ્રહોમાંથી એક જ એવો ગ્રહ કે જ્યાં જીવ સૃષ્ટિ છે એ વિકાસ પામેલી છે કે જ્યાં જીવન છે એ શક્ય જોવા મળે છે। તો અહીંયા આપણે જોઈએ તો આ પૃથ્વી ગ્રહની અથવા તો પૃથ્વીની આકૃતિ છે એ જોવા મળે છે। હવે પૃથ્વી વિશે આપણે માહિતી છે એ આપણે મેળવીએ તો શુક્ર બરોબર એટલે કે શુક્ર અને મંગળ ગ્રહની વચ્ચે પૃથ્વીનું સ્થાન આવેલું છે। હવે આ પ્રશ્ન છે કે ક્યારેક નોલેજમાં પણ આવી શકે કે ભાઈ પૃથ્વી ગ્રહનું સ્થાન ક્યાં છે બરોબર તો શુક્ર અને મંગળ ગ્રહની વચ્ચે તેનું સ્થાન છે એ આવેલું છે। હવે પૃથ્વી છે એ પોતાની ધરી પર 24 કલાકમાં એક આટો પૂરો કરે છે બરોબર। આગળ આપણે જોશું પરિભ્રમણ પરિક્રમણ એની અંદર ખ્યાલ આવશે કે ભાઈ એની ધરી કેને કહેવાય, પરંતુ અત્યારે આપણે એટલું યાદ રાખીએ કે ભાઈ પૃથ્વી પોતાની ધરી પર 24 કલાકમાં એક આટો મારે છે। જ્યારે સૂર્યની ફરતે લગભગ 365 દિવસમાં એ એક આટો પૂરો કરે છે। દાખલા તરીકે અહીંયા આપણા સૂર્ય છે અને અહીંયા આપણે જોઈએ તો આ પૃથ્વી છે તો આ પૃથ્વીને સૂર્યની આસપાસ એક ચક્કર લગાવતા એટલે કે અહીંયા પાછું આવતા લગભગ એને 365 દિવસ જેટલો સમય લાગે છે એવું કહેવામાં આવ્યું છે। એટલે કે 365 અને જેને આપણે એક વર્ષ પૂર્ણ થયું એવું આપણે કહીએ છીએ। પૃથ્વી પર દિવસ અને રાત અને ઋતુઓ જેવી ઘટના છે એ જોવા મળે છે અને ફક્ત અહીં જોવા મળે છે। આઠ ગ્રહો સિવાય બીજા પૃથ્વી સિવાય બીજે ક્યાંય દિવસ રાત અને ઋતુઓ જેવી ઘટના છે એ જોવા મળતી નથી। હવે બુધ અને શુક્રને એક પણ ઉપગ્રહ નથી, પરંતુ અહીંયા આપણે જોઈએ તો પૃથ્વી ગ્રહને એક ઉપગ્રહ છે, કયો છે ચંદ્ર બરોબર। એટલે કે ચંદ્ર છે એ પૃથ્વી ગ્રહનો ઉપગ્રહ છે। ત્યાર પછી આપણે જોઈએ તો ચંદ્ર બરોબર કે જેને આપણે પૃથ્વીનો ઉપગ્રહ તરીકે ઓળખીએ છીએ તો એના વિશે પણ આપણે માહિતી મેળવી લઈએ તો અહીંયા જે આપણે આપવામાં આવેલી છે એ ચંદ્રની શું છે આકૃતિ બરોબર। એટલે કે ચંદ્ર છે એ આપણે જોવા મળે છે। એટલે કે પૃથ્વીનો માત્ર એકમાત્ર ઉપગ્રહ છે એ કયો છે ચંદ્ર। હવે આ ચંદ્ર છે એ પૃથ્વીની ફરતે એક આટો પૂરો કરતા તથા પોતાની ધરી પર એક આટો પૂરો કરતા આશરે
તેમને 29.5 દિવસ જેટલો સમય લાગે છે. એટલે કે પૃથ્વી ની ફરતે આ ચંદ્રને એક આટો પૂર્ણ કરવો હોય અથવા તો એની ધરી ઉપર એને ફરવું હોય, એક આટો પૂર્ણ કરવો હોય, તો આશરે 29.5 દિવસ જેટલો સમય લાગે છે. ચંદ્ર પર આપણે જોઈએ તો વાતાવરણ નથી, બરોબર, કે જેમ આપણે પૃથ્વી પર વાતાવરણ જોવા મળે છે એમ ચંદ્ર પર વાતાવરણ નથી. ચંદ્ર ઉપર પાણી અને વાતાવરણ ન હોવાથી તેના ઉપર જીવન નથી. હવે સ્વાભાવિક છે કે કોઈ પણ સજીવને જીવવા માટે આપણે શેની જરૂર પડે, તો એક તો વાતાવરણ અને એક પાણી, બરોબર. તો આ ચંદ્ર પર પાણી અને વાતાવરણ, હવે પાણી અને વાતાવરણ ન હોવાથી ત્યાં જીવન શક્ય બન્યું નથી, એટલે કે કોઈ જીવ સૃષ્ટિ છે એ ત્યાં જોવા મળતી નથી. ચંદ્ર છે એ પરપ્રકાશિત છે. કેવો છે? પરપ્રકાશિત, બરોબર, સ્વયં પ્રકાશિત નથી. કેવો છે? એ પરપ્રકાશિત છે, એટલે કે બીજા પર આધાર રાખવો પડે છે. હવે કેના ઉપર? તો ચંદ્ર પર જ્યારે સૂર્ય નો પ્રકાશ પડે છે ત્યારે એ પ્રકાશિત થાય છે, બરોબર, એટલે એને પરપ્રકાશિત ગણ્યો છે. ચંદ્ર પોતે પ્રકાશિત થતો નથી, ચંદ્ર પર જ્યારે સૂર્યનો પ્રકાશ પડે ત્યારે એ પ્રકાશિત થતો જોવા મળે છે. એટલે આપણે કીધું છે કે ભાઈ સૂર્ય સ્વયં પ્રકાશિત છે અને ચંદ્ર છે એ પરપ્રકાશિત છે. ચંદ્રની સપાટી ઉપર ઉલ્કાપાત થતા હોવાથી તેના ઉપર ખૂબ વિશાળ મોટા ખાડાઓ પડી ગયા છે. ઉલ્કાપાત એટલે કે ઉલ્કાઓ પડે, બરોબર, ઉલ્કાપાત એટલે કે ઉલ્કા શિલા જેને આપણે કહીએ છીએ. તો આ ઉલ્કાપાત અથવા તો ઉલ્કા જે પડે છે એના કારણે વિશાળ મોટા ખાડાઓ છે એ ચંદ્ર ઉપર જોવા મળે છે. અને એક જોઈએ તો અહીં મૃત જ્વાળામુખી પણ આવેલી છે, બરોબર. ચંદ્ર ઉપર આપણે જોઈએ તો મૃત જ્વાળામુખી પણ જોવા મળે છે. ત્યારબાદ આપણે સૌર પરિવારનો ચોથો ગ્રહ એટલે કે મંગળ ગ્રહ વિશે આપણે માહિતી મેળવીએ. તો અહીંયા આપણે જે જોવા મળે છે લાલ રંગનો, બરોબર, તો એ લાલ રંગનો શું છે? મંગળ ગ્રહ છે. શું છે? મંગળ ગ્રહ, બરોબર. અહીંયા જે આપણે જોવા મળે છે એ મંગળ ગ્રહ જોવા મળે છે. એટલે કે સૌર પરિવારમાં લાલ રંગનો સુંદર ચમકતો આ ગ્રહ છે. કેવો છે? લાલ રંગનો સુંદર ચમકતો ગ્રહ છે. મંગળને ઓછું વાતાવરણ છે. જો અહીંયા આપણે પૃથ્વી પર વાતાવરણ મળે છે એવી જ રીતે મંગળ ગ્રહ પર વાતાવરણ છે એવા વૈજ્ઞાનિકો દ્વારા સાબિત કરવામાં આવ્યું છે. પરંતુ પૃથ્વી જેટલું નથી, બરોબર, છે ખરી પરંતુ પૃથ્વી જેટલું નથી, એટલે કે ઓછું વાતાવરણ છે. અને મંગળ ઉપર પણ ઋતુઓ પ્રમાણે પૃથ્વી કરતા વધુ ઠંડી અને ગરમી પડે છે. હવે ઋતુ પ્રમાણે આપણે જોઈએ તો આપણે ઠંડી અને ગરમી આવી આપણે જોવા મળે છે. તો મંગળ ગ્રહ પર પણ ઠંડી અને ગરમી જોવા મળે છે, પરંતુ પૃથ્વી કરતા ત્યાં ઠંડીનું પ્રમાણ વધુ અને ગરમીનું પ્રમાણ કેવું છે? વધુ છે. હવે એને બે ઉપગ્રહો છે. કેટલા ઉપગ્રહો છે? બે. વૈજ્ઞાનિકો મંગળ પર જીવસૃષ્ટિ વિકસાવવાના પ્રયત્ન કરી રહ્યા છે, કારણ કે ત્યાં વાતાવરણ છે એટલે વૈજ્ઞાનિકો દ્વારા એવું અનુમાન કરવામાં આવે છે કે મંગળ ગ્રહ પર પણ જીવ સૃષ્ટિ વિકાસ પામી શકે છે, બરોબર, એવા પ્રયત્નો છે એ કરવામાં આવી રહ્યા છે. સૂર્યમંડળમાં તમામ ગ્રહોમાં આ ગ્રહનું નિર્જીવ એટલે કે પર્યાવરણ પૃથ્વીને સૌથી વધુ મળતું આવે છે, બરોબર, એટલે કે પૃથ્વી છે એવું જ આ ગ્રહ પર વાતાવરણ અથવા તો પર્યાવરણ મળી આવ્યું છે એવું જોવા મળે છે. વર્ષો સુધી વૈજ્ઞાનિકો મંગળ પર જીવન હોવાની શક્યતા ઉપર સંશોધન કરતા રહ્યા છે. વર્ષો સુધી,
બરોબર વૈજ્ઞાનિકો દ્વારા સંશોધન થાય છે કે પૃથ્વીની જેમ મંગળ ગ્રહ પર પણ જીવન છે એ શક્ય છે અને એના ઉપર સંશોધન છે એ કરતા જોવા મળે છે। હવે મંગળ ગ્રહ પર કોઈ પણ પ્રકારનું જીવન હોવાની સંભાવના નહીવત છે તેવું મનાય છે। મંગળને પૃથ્વી પરથી ખુલ્લી આંખે તેમજ સરળતાથી જોઈ શકાય છે। બરોબર હવે મંગળ ગ્રહને પૃથ્વી પરથી આપણે જોવો હોય તો એને આપણે સરળતાથી જોઈ શકીએ છીએ। બરોબર એટલે કે ખુલ્લી આંખે તેમજ સરળતાથી આ ગ્રહને આપણે જોઈ શકીએ છીએ। ત્યારબાદ આપણે જોઈએ તો સોળ મંડળનો સૌથી મોટામાં મોટો ગ્રહ એટલે કે ગુરુ। બરોબર કે જે સોળ મંડળનો સૌથી મોટામાં મોટો ગ્રહ છે। હવે આ ગ્રહ વિશે આપણે માહિતી છે એ આપણે મેળવીએ તો અહીંયા આપણે જોઈએ તો આ જે ગ્રહ જોવા મળે છે એ ગ્રહ ગુરુ છે। કયો ગ્રહ છે? ગુરુ। હવે ગુરુ કેવો છે તો ઓછા પીળા પડા પીળાશ પડતો સફેદ ગ્રહની સફેદ ગ્રહ જેવો છે। બરોબર એટલે કે એમાં ઓછો પીળાશ પડતો સફેદ ગ્રહ જેવો જોવા મળે છે। ગુરુની આસપાસ વાયુઓનું વાતાવરણ છે। બરોબર ત્યાં પણ વાતાવરણ વાયુઓનું આવેલું જોવા મળે છે એટલે કે ગુરુ ગ્રહની આસપાસ પણ વાયુઓનું વાતાવરણ છે એ જોવા મળે છે। આ ગ્રહ વૈજ્ઞાનિકો દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે તે ખૂબ જ ઠંડો હશે એવું મનાય છે એટલે કે એવું વૈજ્ઞાનિકો દ્વારા અનુમાન કર્યું છે કે ગુરુ ગ્રહ છે એ ખૂબ જ ઠંડો હશે એવું માનવામાં આવે છે। તે સૌર મંડળનો સૌથી મોટો ગ્રહ છે। બરોબર ક્યારેક પ્રશ્ન છે એ પરીક્ષાની અંદર અથવા તો નોલેજ માટે પણ અગત્યનો છે કે સૌર મંડળનો સૌથી મોટો ગ્રહ કયો। બરોબર તો સૌર મંડળનો સૌથી મોટો ગ્રહ કયો છે? ગુરુ। બરોબર હવે ગુરુને 79 ઉપગ્રહો છે। બરોબર જેમ પૃથ્વીને એક, બરોબર એવી જ રીતે સૌર મંડળને 79 ઉપગ્રહો છે। કેટલા ઉપગ્રહો છે? 79, જેમાં પણ વૈજ્ઞાનિકોના મત મતાંતર જોવા મળે છે એટલે કે અલગ અલગ એના જે પણ કઈ વિચારો છે બરોબર એ જોવા મળે છે। આ મોટા ભીમકાય ગ્રહને દૂરબીનથી જોતા તબકાવાળી એની જે સપાટી છે એ મનોહર એટલે કે સુંદર લાગે છે। મનોહર એટલે કે આપને ગમે એવું એટલે કે સુંદર જોવા મળે છે। હવે મુખ્ય ગુરુ આપણે જોઈએ તો જે વાયુઓનું આપણે વાત કરી હતી કે વાયુઓનું વાતાવરણ આવેલું છે તો ગુરુ ગ્રહ પર મુખ્યત્વે હાઇડ્રોજન અને હિલિયમનો બનેલો છે। બરોબર ગુરુ છે એ મુખ્યત્વે હાઇડ્રોજન અને હિલિયમ વાયુથી આ ગ્રહ છે એ બનેલો છે। ગુરુમાં રહેલી જે પ્રચંડ ગરમી છે એ ગરમીના કારણે તેના વાતાવરણમાં વાદળોના જે પટ્ટાઓ છે બરોબર તેમજ ગ્રેટ રેડ સ્પોટ જેવી ઘણી અસ્થાયી વસ્તુઓનું ત્યાં નિર્માણ થવા જોવા મળે છે। ગુરુને 63 જાણીતા ઉપગ્રહો બરોબર 63 જાણીતા ઉપગ્રહો છે એ જોવા મળે છે। ત્યાર પછી આપણે નેક્સ્ટ ગ્રહ વિશે આપણે માહિતી મેળવીએ। શનિ બરોબર કે એના પછીનો ગ્રહ આપણે જોઈએ તો શનિ ગ્રહ। હવે આ ગ્રહ વિશે આપણે જોઈએ તો અહીંયા જે આકૃતિ બતાવવામાં આવેલી છે આ ગ્રહ કઈ છે? ગ્રહની શનિ ગ્રહ છે। બરોબર કયો છે? શનિ। એટલે કે સૌર પરિવારમાં ગુરુ અને એટલે કે ગુરુ અને યુરેનસની વચ્ચે આવેલો છે। હવે શનિ ગ્રહનું આપણે સૌર પરિવારની અંદર જોઈએ સ્થાન તો ક્યાં આવેલું છે તો ગુરુ અને યુરેનસ ગ્રહની વચ્ચે શનિ ગ્રહનું સ્થાન છે એ જોવા મળે છે। એટલે કે ગુરુ પછીનો મોટો ગ્રહ હોય તો એ છે શનિ ગ્રહ। બરોબર સૌર પરિવારમાં સૌથી મોટામાં મોટો ગ્રહ છે એ ગુરુ અને ત્યાર પછી બીજા ક્રમમાં આવતો કોઈ ગ્રહ હોય મોટા ગ્રહમાં તો એ છે શનિ।
नीला रंगना तेजस्वी वलयो थी ते सुंदर लागे छे। बराबर नीला रंगना जो अहीं आपणे जोईए तो शनि ग्रह नी अंदर नीला रंगना वलयो छे ए जो आपने अहीं मळे छे जेनाथी ते सुंदर छे ए लागे छे। वलयोना कारणे ते जुदो तरी आवे छे। आ वलयो माथामां पहेरेली बराबर जे आ वलय छे आ जोवा मळे छे नी फरते आ वलयो छे ए माथामां पहेरेली बराबर शुं छे माथामां पहेरेली एक पाघड़ी जेवुं लागे छे। केवुं छे पाघड़ी जेवुं के आपणे माथामां पाघड़ी पहेरी होय ने एवुं लागे छे जेना कारणे शनि ग्रह ने पाघड़िया ग्रह तरीके पण ओळखवामां आवे छे। बराबर एटले के आम शनि ग्रह छे एने बीजा नाम थी आपणे जोईए तो पाघड़िया ग्रह तरीके ओळखीए छीए। હવે ગુરુ ગ્રહ ની જેમ શનિ ગ્રહ ને પણ ઘણા બધા ઉપગ્રહો છે એટલે કે શનિ ગ્રહ ને 62 કરતા વધારે ઉપગ્રહો આવેલા છે। હવે શનિ ગ્રહ છે એ આમ આપણે જોઈએ તો સૂર્ય થી કેવું છે દૂર છે। શનિ ગ્રહ છે એ આપણે આમ જોઈએ તો સૂર્ય થી એ ઘણો બધો दूर छे जेना कारणे तेनी सपाटीनुं जे तापमान छे ए तापमान केवुं हशे ओछुं। बराबर एटले के त्यां गरमीनुं प्रमाण केवुं होय वधु। जे ग्रह सूर्यनी नजीक हशे ए ग्रह नुं तापमान वधु अने एटले के त्यां गरमीनुं प्रमाण वधु अने जे ग्रह सूर्यथी दूर तो त्यां तापमाननुं प्रमाण ओछुं एटले के त्यां गरमीनुं प्रमाण ओछुं जोवा मळशे। एटले के आम शनि ग्रह छे ए આપણે જોવા મળે છે એટલે કે શનિ ગ્રહને પાઘડિયા ગ્રહ તરીકે પણ આપણે ઓળખીએ છીએ। હવે સાતમો ગ્રહ એટલે કે યુરેનસ બરોબર કે જેના વિશે આપણે માહિતી છે એ આપણે મેળવીએ તો અહીં આપણે જોઈએ તો આ જે ग्रह बतावामां आवेलो छे बराबर के सोल मंडल में युरेनस केवो जोवा मळे छे तो सोल मंडल में युरेनस ग्रह छे ए अहींया आपणे जोवा मळे छे। हवे पृथ्वी थी एटलो दूर छे बराबर पृथ्वी थी युरेनस एटलो बधो दूर छे के सामान्य दूरबीन थी आपणे जोईए तो ए आपणे देखाय नहीं। बराबर सामान्य दूरबीन थी आपणे जोवो होय तो ए आपणे जोवा मळे नहीं। बराबर आटलो बधो दूर छे के सामान्य दूरबीन थी आपणे आने जोवा जईए तो ए आपणे जोवा मळतो नथी। त्यां सूर्यनुं तेज पण आछी चांदनी जेवुं लागे छे। बराबर त्यां सूर्यनुं तेज एटले के एनो प्रकाश छे ए पण खूब ज ओछो पड़े छे एटले के आछी चांदनी जेवुं लागे छे। हवे युरेनस ग्रह विलियम हर्सल बराबर क्या वैज्ञानिक छे तो विलियम हर्सल नामना खगोल शास्त्री हता। कोण हता खगोल शास्त्री बराबर विलियम हर्सल नामना जे खगोल शास्त्री छे तेमणे 1781 मां बराबर याद राखजो बराबर के विलियम हर्सल नामना खगोल शास्त्रीए 1781 मां आ ग्रहनी शोध करी हती। बराबर क्यारेक आवी शके अथवा तो नॉलेज माटे पण अगत्यनुं छे के भाई युरेनस ग्रह नी शोध कोणे करी हती तो विलियम हर्सल नामना खगोल शास्त्रीए 1781 मां आ ग्रह शोधी काढ्यो हतो। हवे सातमा वाळा ने आठमा वाळा ने तो मारी ट्रिक ख्याल छे के भाई ईसवीसन ने याद कई रीते राखवी बराबर तो एने 1781 मां याद राखवा करता આપણે એને મોબાઈલ નંબર જેમ યાદ રાખીએ ને એ નંબર થી આપણે એને વધારે યાદ રાખી શકીએ બરોબર એટલે કે તમને છઠ્ઠામાં છો એટલે ખ્યાલ નથી હું તો દરેક વિદ્યાર્થીઓને આવી જ રીતે કહું કે ઈસવીસન ને યાદ રાખવા માટે આપણે કેમ શું રાખવું કે 1781 ને બદલે એને યાદ રાખવાનું 1781 એ ઝડપથી તમને યાદ રહી જાય બરોબર કે વિલિયમ હર્સલ ખગો હર્સલે યુરેનસ ની ક્યારે શોધી કાઢ્યો તો 1781 બરોબર એટલે કે આવી રીતે તમે યાદ રાખશો તો એ લગભગ તમને ઝડપથી એ યાદ રહી જશે કોઈ પણ ઈસવીસન ને યાદ રાખી દાખલા તરીકે પ્લાસી નું યુદ્ધ છે કે ભાઈ ક્યારે થયું તો ઈસવીસન 1757 બરોબર તેના બદલે 1757
બરોબર, તો એ આપને વધારે યાદ છે એ અરિય છે. ત્યાર પછી આ ગ્રહ છે એ ખૂબ જ ઠંડો છે. કેવો છે? આ ગ્રહ ખૂબ જ ઠંડો. અન્ય ગ્રહની સરખામણીએ આ ગ્રહની વિશિષ્ટતા એ છે કે પોતાની દિશામાં રહીને સૂર્યની ફરતે, બરોબર, એટલે કે પોતાની દિશામાં રહી એ સૂર્યની ફરતે એ પ્રાણી ભ્રમણ કરે છે, બરોબર. ત્યાર પછી આપણે નેક્સ્ટ એટલે કે આપણો સૌર મંડળનો છેલ્લો ગ્રહ, બરોબર, કે જેને આપણે નેપ્ચ્યુન ગ્રહ તરીકે ઓળખીએ છીએ. કારણ કે અત્યારે નેપ્ચ્યુન આઠ ગ્રહમાં આઠમા સ્થાને આવે છે અને પ્લુટોને અત્યારે વૈજ્ઞાનિકો દ્વારા રદ કરેલો છે, નકર સૌર મંડળમાં નવ ગ્રહો હતા, બરોબર. એટલે નેપ્ચ્યુન છે એ આપણે જોઈએ તો સૌર મંડળનો આઠમા ગ્રહ તરીકે એને ઓળખવામાં આવે છે. હવે એના વિશે આપણે થોડીક માહિતી છે એ આપણે જોઈ લઈએ. હવે અહીંયા જે તમને બતાવવામાં આવેલી છે આકૃતિ એ કેની છે? નેપ્ચ્યુન ગ્રહની. હવે આ ગ્રહ છે કેવો જોવા મળે છે? તો આ ગ્રહ લીલા રંગનો છે. કેવો છે? લીલા રંગનો. તેના વાતાવરણમાં મિથેન નામનો ઝેરી વાયુ છે. હવે વાતાવરણ છે, પરંતુ વાતાવરણની અંદર વાયુ છે, તો આ જે વાયુ એટલે કે મિથેન નામનો વાયુ જે નેપ્ચ્યુન ગ્રહ પર જોવા મળે છે, પરંતુ એ કેવો વાયુ છે? ઝેરી વાયુ છે. આ ગ્રહ પર પણ પૃથ્વીની જેમ ઋતુ પરિવર્તન થતું જોવા મળે છે, બરોબર. જેમ પૃથ્વીમાં ઋતુ પરિવર્તન થાય છે તેવી જ રીતે આ ગ્રહ પર પણ ઋતુ પરિવર્તન છે એ જોવા મળે છે. યુરેનસ કરતા આપણે જોઈએ તો એ નાનો હોવા છતાં પણ તેનું કદ મોટું છે, બરોબર. આમ જોઈએ યુરેનસ કરતા એ ઓમ નાનો છે વિસ્તાર, પરંતુ એનું કદ છે એ કેવું છે? મોટું છે. લગભગ 17 પૃથ્વીઓ જેટલું એનું કદ છે એ જોવા મળે છે. કેટલું? 17 પૃથ્વીઓ જેટલું, જેના કારણે તેનું ઘનત્વ વધારે છે. અને નેપ્ચ્યુનને પણ અન્ય ગ્રહોની જેમ 13 જાણીતા ઉપગ્રહો છે એ જોવા મળે છે, બરોબર. એટલે કે આમ સૌર પરિવારમાં આપણે જોઈએ તો 8 ગ્રહો છે એ જોવા મળે છે. હવે પછીનું જે પણ કાંઈ આ પાઠની સમજૂતી છે એને આપણે નેક્સ્ટ વિડીયોની અંદર મેળવીશું.